ये हाइड्रोजन फ्लोराइड गैस केमिकल प्रॉपर्टीज, हाइड्रोजन फ्लोराइड गैस बस खाली केमिकल प्रॉपर्टीज बाकी थे, हाइड्रोजन फ्लोराइड गैस एंड देन आफ्टर हाइड्रोक्लोरिक एसिड, HCl गैस, हाइड्रोजन फ्लोराइड गैस केमिकल प्रॉपर्टीज। तो फर्स्ट इज हाइड्रोजन फ्लोराइड गैस डिसोसिएट इनटू इट्स कंस्टिट्यूएंट एलिमेंट व्हेन इट इज हीटेड मोर देन 500 डिग्री सेल्सियस। इतने के HCl गैस ने मोर देन 500 डिग्री सेल्सियस पर गर्म करिए, दैट इज आल्सो रिवर्सिबल रिएक्शन। सो H2 અને Cl2 છે એ રિલીઝ થાય, રાઈટ? When heated beyond 500 degrees Celsius, it dissociates into its constituent element, that is hydrogen and chlorine. Combustibility. Second is combustibility. It is neither combustible, nor supporter of combustion. It is neither combustible nor supporter of combustion. A burning wooden splinter goes off when taken into the jar of HCl. એટલે કે HCl હોય એની અંદર HCl ગેસ ભરેલો છે, બીકોઝ ઇટ્સ આપણે જોઈએ છે પ્રોપર્ટી ઓફ HCl ગેસ. હવે એની અંદર બર્નિંગ સ્પ્લિન્ટર લઈ જઈએ, અગરબત્તી લઈ જઈએ તો ગોઝ ઓફ મતલબ એ કમ્બસ્ટિબલ નથી, પોતે સળગતું ભી નથી, સપોર્ટર ઓફ કમ્બશન ભી નથી, સળગવામાં મદદ ભી ના કરે, એટલે કે જે સળગતું એને બંધ કરી દે, રાઈટ? ગોઝ ઓફ. થર્ડ, એક્શન વિથ વોટર. ધેન HCl ગેસ રિએક્ટ વિથ વોટર, નોટ રિએક્ટ, વી નો ધેટ HCl ગેસ ઇઝ હાઈલી સોલ્યુબલ ઇન વોટર. One volume of water can dissolve 450 volume of HCl gas. When HCl dissolve in water and then ionize into its hydronium ion, to so bane Cl minus ion and H3O plus ion. Cl minus ion and H2O ane bane, H3O plus ion. When HCl gas absorbed by the water and then ionized into its constituent ion, in H plus and Cl minus, because H plus is H2O, so they react with it, meaning joined H3O plus hydrogen ion, hydronium ion, hydronium ion. That is hydronium ion, hydrogen ion or hydronium ion, meaning H plus or H3O plus is responsible for the acidity of the liquid. Right. It is formation of hydronium ion which makes the solution acidic in nature. Indicator, action of indicator. Indicator पर any so effect है. कितना indicator छे? First is litmus paper, methyl orange, अने phenolphthalein. હંમેશા યાદ રાખજો, ઓરેન્જ છે એટલે કે એનો પોતાનો કલર ઓરેન્જ છે, એટલે કે મિથાઇલ ઓરેન્જ છે એ ઓરેન્જ ટુ પિંક થાય. ઇફ HCl ગેસ ઇઝ એડેડ ઇન મિથાઇલ ઓરેન્જ, અને ફિનોલફથેલિન પી થી શરૂ થાય એટલે કે પી હોય મતલબ પિંક હોય, એનો ઓરિજિનલ કલર પિંક હોય, ફિનોલફથેલિન પિંક કલર હોય, ચેન્જીસ ટુ કલરલેસ ઇન ધ પ્રેઝન્સ ઓફ એસિડ HCl ગેસ. નો એક્શન વિથ અમોનિયા, 3 out of 4 છે. નંબર 5, એક્શન વિથ અમોનિયા. એ તો આપણને ખબર છે કે આખું જે આ કન્ટેનર છે HCl ગેસથી ભરાઈ ગયું છે કે નહીં, HCl ગેસથી ભરાયું છે કે નહીં, એની માટે શું આપણે લઈએ છીએ, એક રોડ લઈએ છીએ ડિપ્ડ ઇન અમોનિયા, યાની NH3, યાની HCl ગેસ રિએક્ટ વિથ અમોનિયા બેઝ છે અને HCl એસિડ છે, રિએક્ટ વિથ ઈચ અધર એન્ડ ફોર્મ
ammonium chloride, and which form a solid particle, and a solid particle gives the dense white fume. I mean, NH3 ammonia, HCl react with ammonia and form NH4Cl. When HCl gas is mixed with ammonia gas, dense white fume are formed. The dense white fume is due to the formation of the solid ammonium chloride particles which are suspended in air. Likha maine mujhe ye the ne ammonium chloride bane jina particles solid hoy, with solid particles suspended in air, and we feel like smoky appearance of ammonium chloride. Now action with metals. Action with metal. ये तो मेटल की प्रॉपर्टी को कि एसिड की प्रॉपर्टी को एनी एसिड रिएक्ट विद मेटल एंड फॉर्म इट्स सॉल्ट एंड रिलीज डाइहाइड्रोजन गैस એટલે કે HCl गैस છે HCl गैस એ મેટલ સાથે રિએક્ટ કરે કબીરના કેમેરામાં અપ ટુ કોપર સુધી મેગ્નેશિયમ સિમ્પલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન થાય શું કહે છે મેટલ ફ્રોમ પોટેશિયમ ટુ આયરન ઇન ઇલેક્ટ્રો પોટેશિયમ ટુ આયરન कबीर ना कैमरा मा कबीर थी चालू थाय ने कबीर ना कैमरा मा आजे जरूर फेरी फोटो हशे यानी मोस्ट ऑफ पोटेशियम टू आयरन दे रिएक्ट विद मैग्नीशियम कैल्शियम राइट यानी HCl रिएक्ट विद पोटेशियम टू आयरन यानी पोटेशियम सोडियम मैग्नीशियम कैल्शियम कॉपर नहीं कॉपर तो हाइड्रोजन ही नीचे आए जो हूँ तुमने कहो हाइड्रोजन ही नीचे ही मेटल जुड़े केम रिएक्ट ना करे जब कि HCl छे ये कॉपर साथ में केम ना रिएक्ट करे आपने खबर छे कि मोर रिएक्टिव मेटल छे ये लेस रिएक्टिव या हाइड्रोजन ने आपने ऐसे रिएक्टिविटी सीरीज में हाइड्रोजन छे बराबर तो आपने खबर छे कि कॉपर छे हाइड्रोजन ही नीचे कॉपर आवे एनी ऊपर Fe आवे Mg आवे एल्यूमिनियम आवे बराबर ये बधी मेटल ऊपर आवे હવે મોર રિએક્ટિવ મેટલ્સ હોય તો એ હાઇડ્રોજનને ધક્કો મારી દે કારણ કે હાઇડ્રોજન તો નીચે આવે પણ કોપર તો હાઇડ્રોજન કરતા લેસ રિએક્ટિવ છે એટલે કે કોપર છે એ હાઇડ્રોજનને ડિસ્પ્લેસ કરીને CuCl2 + H2 ના બનાવી શકે બીકોઝ કોપર ઇઝ લેસ રિએક્ટિવ પોતે લેસ રિએક્ટિવ છે હાઇડ્રોજન કરતા એના પાસે તાકાત નથી હાઇડ્રોજન જેટલી તો હાઇડ્રોજનને કેવી રીતે ધક્કો મારી શકે ધક્કો મારવો મતલબ ડિસ્પ્લેસ કરવું તો કોપર કેન નોટ ડિસ્પ્લેસ હાઇડ્રોજન ફ્રોમ એસિડ બટ અધર મેટલ બધી અધી મેટલ્સ છે જેમ કે HCl છે અને Fe ની વાત કરીએ તો Fe હાઇડ્રોજન ની ઉપર આવે એટલે કે વધારે પાવરફુલ તો ઓછા પાવરફુલ ને ઘડી શકે તો અહીંયા આવે FeCl2 + H2 રિલીઝ થાય હવે આપણે એમ કહીએ કે મેં મમને શું ખબર પડે કે Fe ની તો બે વેલેન્સી છે FeCl2 ભી બને FeCl3 ભી બને કારણ કે Fe ની વેરિયેબલ વેલેન્સીસ છે યાદ રાખજો જ્યારે પણ એસિડ કોઈ પણ મેટલ સાથે રિએક્ટ થાય મેટલની જે વેરિયેબલ વેલેન્સીસ હોય તો જે લેસર વેલેન્સી હોય ને જે લેસર વેલેન્સી વાળા ક્લોરાઇડ બને એટલે કે FeCl2 FeCl3 ન બને FeCl2 બને યાની લેસર વેલેન્સી વાળા ક્લોરાઇડ બનાવે તો અહીંયા શું થાય એક્શન વિથ મેટલ હાઇડ્રો HCl ગેસ રિએક્ટ વિથ સોડિયમ એન્ડ સોડિયમ બીંગ મોર રિએક્ટિવ ડિસ્પ્લેસ હાઇડ્રોજન and form NaCl and release dihydrogen gas yani here 2 karo NaCl 2 2 thai gaya to here Na 2 thai evi rite magnesium magnesium ni to variable valency chhe j nahi એટલે કે MgCl2 થાય અને H2 રિલીઝ થાય એટલે આ 2 કરો સેમ એઝ CaCl2 + H2 H2 राइट FeCl Fe हो तो FeCl2 बन से FeCl3 नहीं बने अ सिंपल डिस्प्लेसमेंट रिएक्शन टेक्स प्लेस बिटवीन मेटल एंड हाइड्रोजन क्लोराइड इफ द मेटल हैज मोर देन वन वैलेंसी देन द लोअर क्लोराइड्स ऑफ द मेटल इज फॉर्मड એટલે કે આયર્ન ની બે વેલેન્સી છે આયર્ન ની બે વેલેન્સી છે Fe+2 અને Fe+3 હવે HCl સાથે જ્યારે રિએક્ટ કરે HCl સાથે રિએક્ટ કરે તો જે લેસર વેલેન્સી વાળો ક્લોરાઇડ બને એટલે કે FeCl2 અને H2 રિલીઝ થાય વધારે વેલેન્સી વાળા ક્લોરાઇડ ના બને FeCl3 ના બને રાઈટ this is all about હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ હવે આપણે હાઇડ્રોક્લોરિક એસિડ જોઈએ હાઇડ્રોક્લોરિક એસિડ
હવે જે હાઇડ્રોજન ફ્લોરાઇડ ગેસ કેવી રીતે બન્યો તો આપણને ખબર છે કેવી રીતે બન્યો તો એક રાઉન્ડ બોટમ ફ્લાસ્ક લીધું હતું રાઉન્ડ બોટમ ફ્લાસ્ક અને એની અંદર લીધું હતું NaCl અને થિસલ ફનેલથી આપણે એડ કર્યું હતું કોન્સન્ટ્રેટેડ સલ્ફ્યુરિક એસિડ NaCl concentrated sulfuric acid then NaCl and concentrated H2SO4 if it is heated less than 200 degrees Celsius then NaHSO4 and HCl and Na amadi ek H rahe to HSO4 and HCl release thai the HCl is released in the form of a gas But it contain moisture. HCl per plus moisture. So अपने ने इन्हीं impurities मतलब moisture ने remove करवा क्या गया था? In a flask containing concentrated sulfuric acid. अबे यानी इधर moisture छे एक पर remove थे करो तो only dry HCl gas you can get by by upward displacement of air because it is heavier than air okay હવે અહીંયા સુધી હવે હવે આપણે શું બનાવવું છે હાઇડ્રોક્લોરિક એસિડ બનાવવું છે હવે છે હાઇડ્રોક્લોરિક એસિડ HCl હાઇડ્રોક્લોરિક એસિડ ઇન લિક્વિડ માં ડિસોલ્વ કરવાનું છે એટલે આ તો ગેસ છે હાઇડ્રોક્લોરિક એસિડ ગેસ હવે જો આપણે સાંભળો હવે અ ટ્યુબ કન્ટેનિંગ હાઇડ્રોક્લોરિક એસિડ ઇઝ ડાયરેક્ટલી ઇમર્સ્ડ ઇન વોટર વોટર ની અંદર આપણે ઇમર્સ્ડ કરી દઈએ તો શું થાય તો આપણે ખબર છે કે one drop of water can dissolve 450 same volume of gas એટલે કે બહુ ઓછું પાણી આની અંદરનું બહુ ઓછું પાણી બહુ બધા ગેસ ને શું કરે છે એબ્સોર્બ કરી લેશે એટલે કે આ બધા ગેસ ને અહીંયાથી એબ્સોર્બ કરી લેશે સો ઇન ડિલિવરી ટ્યુબ ઓલ ધ ગેસ એમ્પ્ટીડ and mix into water એટલો ફટાફટ એટલો બધો ફટાફટ કે અહીંયાથી જ્યારે અહીંયાથી જનરેટ થાય છે અહીંયાથી મોઇસ્ચર એબ્સોર્બ થાય અને અહીંયા ડ્રાય ગેસ આવે અને ડ્રાય ગેસ છે એને આપણે શું કરવાનું છે વોટરની અંદર એબ્સોર્બ કરી લેવાનું છે વોટરની અંદર એબ્સોર્બ કરી લે એટલે કે HCl અહીંયા વોટર અને અંદર HCl ડિઝોલ્વ થાય તો એ HCl એક્વિયસ મતલબ હાઇડ્રોક્લોરિક એસિડ લિક્વિડ બની ગયું સમજમાં આવ્યું આપણે HCl ગેસ છે આ ગેસ છે એમાંથી હાઇડ્રોક્લોરિક એસિડ બનાવવાનું છે હાઇડ્રોક્લોરિક એસિડ કેવી રીતે બનાવી શકીએ જે HCl ગેસ છે એને એબ્સોર્બ કરીએ વોટરની અંદર ધેન યુ કેન ગેટ હાઇડ્રોક્લોરિક એસિડ ઇન લિક્વિડ હાઇડ્રોજન અને હાઇડ્રોક્લોરિક એસિડ કહેવાય જ નહીં એને હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ કહેવાય પણ જો લિક્વિડ સ્ટેટમાં હોય તો એને હાઇડ્રોક્લોરિક એસિડ કહેવાય તો હાઇડ્રોક્લોરિક એસિડ બને કેવી રીતે જે હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ છે એને વોટરની અંદર એબ્સોર્બ કરવાનું બટ વી નો ધેટ The one volume of water can dissolve 450 volume of gas. So all the gas emptied from the delivery tube and all the gas હવે બને એ પહેલા કારણ કે બહુ બધું એને જોઈએ એક વોલ્યુમ વોટરમાં 450 વોલ્યુમ ઓફ ગેસ ડિઝોલ્વ થઈ જાય સો ધેર ઇઝ ફોલિંગ પ્રેશર જે આ ડિલિવરી ટ્યુબ છે એમાં શું થાય પ્રેશર ફોલ થઈ જાય ફોલિંગ પ્રેશર કારણ કે આ તો ખાલી થઈ ગઈ આ બધો જે ગેસ છે ફટાફટ વોટર ઇન ડિઝોલ્વ થઈ ગયો સો ઇન ધ ડિલિવરી ટ્યુબ ધેર ઇઝ અ ફોલિંગ પ્રેશર એટલે અહીંયા પ્રેશર ફોલ થયું અહીંયા પ્રેશર ના હોય તો શું થાય જે એટમોસ્ફિયરની હવા છે મેં તમને ફ્રુટીનું એક્ઝામ્પલ આપીને બતાવ્યું રાઈટ સપોઝ આપણે ફ્રુટી પીએ અહીંયા સુધી ફ્રુટી ભરેલી છે બરાબર અને આ સ્ટ્રો છે હવે આપણે શું કરીએ સ્ટ્રો છે અહીંયા અહીંયા સુધી ફ્રુટી ભરેલી હોય સ્ટ્રોમાં
અને ઉપર હવા હોય અહીંયા એર હોય હવે આપણે પહેલા સ્ટાર્ટિંગમાં શું કરીએ સક કરીએ સક કરીએ મતલબ આ બધી હવાને આપણે ચૂસી લઈએ ચૂસી લઈએ એટલે કે આ બધી હવા ઉપર આવી જાય એટલે કે અહીંયા ફોલ ઇન પ્રેશર થઈ જાય અહીંયા કંઈ જ નથી પણ આ એટમોસ્ફિયર છે એ ફ્રૂટીને દબાવે એટલે કે ફ્રૂટી છે એ જે સ્ટ્રો છે એમાં ઉપર આવે બીકોઝ ઓફ એટમોસ્ફિયરિક પ્રેશર તો સેમ અહીંયા પણ થાય There is a fall in pressure in the delivery tube, but atmosphere exerts the pressure on the water. So water start entering inside the delivery tube and so fast. And itlu bodu pressure low thai gayu hoy ke aa water che kya je container che ani andar bhi pahunchi jay ana container to 200 degree celsius thi thoda ocha hata etle ki garam garam koi bhi kaanch no vessels che ekdam garam hoy ane andar pani tame sach pan am chhato ne tarat j crack thi jay tuti jay kaanch na glass thi tuti jay etle ki what is the disadvantage of forming hydrochloric acid when the delivery tube directly immersed in water डायरेक्टली आपने वाटर के अंदर इमर्स्ड करिए तो लगभग 450 वॉल्यूम ऑफ गैस कैन डिसॉल्व इन वन वॉल्यूम ऑफ वाटर सो इन द डिलीवरी ट्यूब देयर इज फॉलिंग प्रेशर तो एटमॉस्फेरिक प्रेशर एक्सर्ट्स द प्रेशर ऑन द वाटर सो द वाटर एंटर्ड इनटू द डिलीवरी ट्यूब एंड मे रीच टू द कंटेनर हुज टेम्परेचर इज अबव नियर अबाउट 200 डिग्री सेल्सियस So there is a chances of cracking of the apparatus forming hydrogen chloride gas. એટલે કે આ apparatus ને crack કરી દે બરાબર કારણ કે એનું temperature બહુ high હોય એટલે હવે આ problem ને solve કરવા માટે શું કરવાનું how to avoid back suction એટલે કે back suction થાય back suction એટલે ખબર પડી કે અહીંયાથી પાણી છે પાછું અંદર ગયું એને back suction થાય તો how to avoid back suction બેક સક્શન ને રોકવા માટે શું કરવાનું ટુ અવોઇડ બેક સક્શન ડિલિવરી ટ્યુબ ઇઝ અટેચ્ડ વિથ અ ફનેલ વિથ અ રબર ટ્યુબિંગ એટલે કે આ રબર ટ્યુબિંગ થી એની સાથે એક ફનેલ છે એને જોડી દો સમજમાં આવ્યું બેક સક્શન ને રોકવા માટે શું કરવાનું એક ફનેલ ડિલિવરી ટ્યુબ છે એને રબર ટ્યુબિંગ છે આ રબર ટ્યુબિંગ છે અને અંદર ગેસ આવે છે અને એની સાથે એક ફનલને જોઈન્ટ કરી દો સચ ધેટ ધ રિમ ઓફ ધ ફનલ મસ્ટ બી રિમેન બિલો ધ વોટર 2 mm સમજમાં આવ્યું રિમ એટલે કે આ જે ફનલ હોય એનો ઉપરનું જે આ બાઉન્ડરી છે એને રિમ કહેવાય હવે એ રિમ છે એ પાણીની અંદર રહેવી જોઈએ પણ કેટલી ખાલી 2 mm થોડી જ પાણીની અંદર રહેવી જોઈએ 2 mm જેટલી જ પાણીની અંદર રહેવી જોઈએ ઓકે ધ ઇન્વર્ટેડ ફનલ ઇઝ અટેચ્ડ ટુ ધ ડિલિવરી ટ્યુબ વિથ ધ હેલ્પ ઓફ અ રબર ટ્યુબિંગ યાની ધ ફનલ ઇઝ અટેચ્ડ વિથ ધ ડિલિવરી ટ્યુબ વિથ ધ રબર ટ્યુબિંગ ધ રિમ ઓફ ધ ફનલ ઇઝ પ્લેસ્ડ બિલો ધ વોટર such that the ring must be below 2 mm on the surface of water એટલે કે આ જે રિંગ છે એ સરફેસ ઓફ વોટર થી વોટર ના સરફેસ થી 2 mm જેટલી જ બહુ જ ઓછી 2 mm તો સ્કેલ માં ખબર છે ને બહુ ઓછું થાય 1 સેન્ટીમીટર ના બી 10 પાર્ટ હોય એમાંથી 2 પાર્ટ 2 mm જેટલી જ અંદર રહેવી જોઈએ ખાલી એની રિંગ હોય તો ડૂબવી જોઈએ પાણીની અંદર when the back suction occur જ્યારે બેક સક્શન થાય ત્યારે શું હોય હવે આ બધું પાણી છે અંદરથી ગેસ આવે છે એટલે કે બહુ બધો ગેસ છે એ આટલા પાણીની અંદર ડિઝોલ્વ થાય રાઈટ પણ આ બહુ બધો ગેસ છે એની અંદર ડિઝોલ્વ થઈ જાય એટલે કે આ ડિલિવરી ટ્યુબ ફરીથી ખાલી થઈ જાય બહુ બધો ગેસ અને બહુ ઓછા વોટરની અંદર ડિઝોલ્વ થાય તો બેક સક્શન થાય હવે બેક સક્શન થાય એટલે કે વોટર અહીંયા સુધી જતું રહે અંદર જતું રહે બટ મીનવાઈલ બાય ડુઈંગ સો કારણ કે એ તો 2 mm જેટલું જ હતું અંદર એટલે કે નાવ ધ ફનેલ ઇઝ આઉટ ઓફ વોટર ઓકે વેન ધ બેક સેક્શન અકર ધ લેવલ ઓફ વોટર ઇનસાઇડ ધ ફનેલ રાઇઝસ એટલે કે અંદર જે ફનેલની અંદરનું જે વોટર છે એ રાઇઝ થાય અહીંયા સુધી રાઇઝ થઈ જાય છેક સુધી તો જવાનું નથી કે This in turn result in a fall in the level of water outside the funnel. એટલે કે ફનલની બહારનું જે કારણ કે આ જ પાણી અંદર ગયું ને તો ફનલની બહારનું જે વોટર છે એનું લેવલ
fall thai. So the ring will out of surface of the water, such that the rim of the funnel is exposed to air, yani out of surface of water. There is no more water can be sucked up. Have ek baar jethu rite ki no more water can be sucked up. Have shu thai ki back suction thayu ahiya to atmosphere nahi have ek baar bhi jethu rite atmosphere na lide je upar gayu to e pan have nahi thai. Etle ki andar thi je fatafat aa to process chalu che water matlab hydrogen chloride gas avanu. Have hydrogen chloride gas maximum try to dissolve or try to mix with water. હવે એ બધો વોટર છે એની અંદર મિક્સ થવાની ટ્રાય કરે મિક્સ થવાની ટ્રાય કરે પણ જે હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ આવે હવે ડિલિવરી ટ્યુબમાં આવવા લાગે તો એ તેને ફોર્સ આપે ને એટલે કે આ બધું પાણી છે ફોર્સથી બીકોઝ હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ આવે પછી તો આવે ને કારણ કે એક વખત આ ખાલી થઈ ગયું એટલે વોટર ઉપર જતું રહ્યું વોટર ઉપર જતું રહ્યું અને ફરીથી ગેસ આવવાનું શરૂ થઈ જાય એટલે કે એ હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ છે એની અંદર ડિઝોલ્વ થઈ જાય અને જ્યારે હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ છે એને પ્રેશર આપે ત્યારે આ જે બેક સક્શનથી જે વોટર ઉપર ગયું હતું એ નીચે આવતું રહે એટલે કે આની અંદર શું આવી ગયું વોટર અને એની અંદર HCl ગેસ છે એ ડિઝોલ્વ થઈ ગયો હતો એ નીચે પડી ગયો ફરીથી આ પ્રોસેસ રિપીટ થાય ફરીથી અહીંયા સુધી પાણી આવી ગયું ઓકે ફરીથી બેક સક્શન થાય ફરીથી હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ અંદર ડિઝોલ્વ થાય અને ફરીથી એના પ્રેશરથી હાઇડ્રોજન ગેસના પ્રેશરથી જે બેક સક્શન થયેલો વોટર છે ફરીથી પાણીની અંદર આવતું રહે એવી રીતે કે જે આ કન્ટેનર છે એની અંદર મોર એન્ડ મોર HCl હાઇડ્રોક્લોરિક એસિડ છે એનું કોન્સન્ટ્રેશન ગ્રેજ્યુઅલી વધતું જાય પહેલા થોડું વોટર ઉપર છે એની અંદર HCl ગેસ મિક્સ થાય હાઇડ્રોક્લોરિક એસિડ પણ બહુ જ ડાઇલ્યુટ બહુ ઓછું હાઇડ્રોક્લોરિક એસિડ ફરીથી નીચે આવે ફરીથી બેક સક્શન થાય ફરીથી વધારે હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ છે અને ડિઝોલ્વ થાય હાઇડ્રોક્લોરિક એસિડ બને ફરીથી નીચે આવે ઇટ્સ કન્ટિન્યુઅસ પ્રોસેસ અને એનું જે કોન્સન્ટ્રેશન છે એ સફિશિયન્ટ કોન્સન્ટ્રેશન આપણને જો જોઈતું હોય એટલું થઈ જાય ત્યારે આ પ્રોસેસ છે સ્ટોપ થઈ જાય મતલબ આપણે એ કન્ટેનરને લઈ લેવાનું તો વોટર ઇન ધ ફનલ કેન નોટ રાઇઝ ફર્ધર એટલે કે જ્યારે બેક સક્શન થયું ફનલની અંદર તો હવે વધારે વોટર ઉપર સુધી નહીં જાય કેમ કારણ કે ફનલ તો વોટરની બહાર આવતું રહ્યું because there is an air gap then gap થઈ ગયો તો હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ goes on dissolving and sucked up water એટલે કે એની અંદર હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ આવતો રહે goes on mixing in sucked up water until it is fully saturated જ્યારે fully saturated થઈ જાય ત્યાં સુધી એની અંદર હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ આવે બરોબર At this stage, the incoming hydrogen chloride gas, હવે fully saturated બી થયું અને hydrogen chloride gas છે અંદર dissolve બી નથી થતો તો એ hydrogen chloride gas છે અંદર પાણીમાં mix નથી થતો તો hydrogen chloride gas છે એને ધક્કો મારે pressure થી કારણ કે આગળથી gas આવે તો એનો pressure તો લાગે ને gas pours the saturated solution into beaker the process continue till the water in the beaker is fully saturated with the hydrogen આ process ચાલુ રહે suction back suction saturated hydrogen chloride hydrochloric acid ફરીથી હાઇડ્રોજન એને પ્રેશર આપે સો this process continue till the water in the beaker become saturated with hydrogen chloride gas the saturated solution of hydrogen chloride gas is known as a concentrated hydrochloric acid એટલે કે આ સેચ્યુરેટેડ થઈ જાય નો મોર હાઇડ્રો Hydrogen chloride gas can be dissolved in this water. At this stage, this water with hydrogen chloride gas becomes saturated. Is known as a saturated hydrochloric acid, and it contains 36% by the weight of hydrogen chloride. And the saturation gets to 36% of HCl gas by its weight. એટલે કે વેઇટમાં 100% લઈએ આખું 100% હોય એમાં 36% જ એનું સેચ્યુરેશન થઈ જાય એનાથી વધારે હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ છે પાણી અંદર ડિઝોલ્વ ના થાય જેમ કે આપણે એમ કહીએ કે H2SO4 નું કોન્સન્ટ્રેશન કેટલું છે 98% 2% વોટર હોય અને HCl નું કોન્સન્ટ્રેશન કેટલું છે જસ્ટ 36% તો બાકીના જે પર્સન્ટ છે 35% ઉપરના એ પર્સન્ટ છે એ વોટર હોય ઓકે advantage of using inverted funnel ના એડવાન્ટેજ કયા છે
The first is, it prevents the back suction of water into reaction flask. Back suction the reaction flask to the water na pahunchi shake. Second, it provides a large surface area for the mixing of hydrogen chloride gas into water. It provides a large surface area for the absorption of hydrogen chloride gas. Now, physical property. Have jo hydrogen chloride gas pati gayo, have hydrochloric acid. Bow easy, chip, bow easy. Hydrochloric acid physical property and a chemical property. Aapne aaj ek look karvanu chhe. HCl hydrogen hydrochloric acid hydrochloric acid physical property physical ane liquid lakhvanu barabar apla aqueous lakhvanu yani eno matlab hydrochloric acid physical properties the first is color Hydrogen chloride gas is in a pure form, is colorless. Actually, जी toilet साफ करवा लावे एकदम yellow color नो देखा है, ये hydrochloric acid चे. तो मैं yellow color नो देखा है जी, how can it be colorless? Is a pure HCl is colorless. Pure HCl is colorless. But however, the commercial HCl is pale yellow color due to the presence of impurities oxides of nitrogen is very important and underline karjo tabhi okay ki why commercial hydrochloric acid is not colorless it is pale in yellow color because of the presence of oxides of nitrogen second Order. Same as HCl gas. जो hydrogen chloride gas छे, ये वो order छे ये hydrochloric acid नो छे. That is pungent and very irritating taste. This is sharp sour taste. कारण तो acid छे. Boiling point is 109.8 degrees Celsius when 22.2% by weight concentration with water. Actually, you know, 36% concentrated. When 36% concentration by water, साथे त्यारे नहीं. जरे 22.2% concentration of water मा त्यारे नो fix boiling point जे 109.8 degree Celsius. At a constant boiling mixture with water, लेके water अने HCl बनने नो boiling एक साथे ज थाए, right? When 22.2% concentration of HCl gas in water. Boiling, action in skin ऊपर एनी सुअर की effect थाए, तो अपना skin ऊपर पड़े ने, स्किन अथवा वूड पर पड़े तो सेम ब्राउनिश दाग थी जाए हाइड्रोजन क्लोराइड गैस इज कोरोसिव एसिड इट स्टेन द स्किन और अ ड्राई वूड टू ब्राउन कलर इट स्टेन द स्किन और अ ड्राई वूड इनटू ब्राउनिंग कलर राइट नाउ केमिकल प्रॉपर्टी इज वेरी इंपॉर्टेंट कितनी केमिकल प्रॉपर्टी छे तो के सुधी ए बी सी डी ई एफ जी एच आई जे के 11 प्रॉपर्टीज छे 11 properties of HCl hydrochloric acid 11 properties jo pehla kahi properties che a likhi diye action with metal second action with metal oxide third action with metal hydroxide फोर मेटल कार्बोनेट फाइव मेटल बाइकार्बोनेट सिक्स
metal sulfide, metal sulfide, sulfide, seven of them. Action with metal sulfide, action with metal by sulfide fight karavanu chu. Nine, action with je by ahe ne hydrogen sulfide di keve, by sulfide di keve athwa hydrogen sulfide di keve. Action with silver nitrate, silver nitrate solution. 10, action with lead nitrate solution. And 11, action with thiosulfate, sulfate solution. Okay, action with thiosulfate solution. Yaad rakhna bahut easy hai. Metal, metal oxide, metal hydroxide, pachi carbonate, bicarbonate athwa hydrogen carbonate di kevay. Carbonate bicarbonate di kevay athwa then hydrogen carbonate di kevay. Fine. Pachi sulfide, utlu da. Pachi fite, metal sulfite, metal bisulfite. Pachi silver nitrate, 10. Lead nitrate, a silver nitrate and lead nitrate ane thiosulfate, thiosulfate. એમાં ખાલી આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે અને થોડું ઓકવર્ડ છે, બાકી બીજા બધા બહુ ઇઝી છે. હવે મેટલ આગળ પણ જોઈ લીધું ને કે કોઈ પણ એસિડની પ્રોપર્ટી કહો કે કોઈ પણ મેટલની પ્રોપર્ટી કહો, જો એ રિએક્ટિવિટી સિરીઝમાં હાઇડ્રોજનની ઉપર આવતી હોય, રિએક્ટિવિટી સિરીઝમાં હાઇડ્રોજનની ઉપર આવતી હોય તો જ એ એની સાથે રિએક્ટ કરે. આગળ હમણાં જ આપણે સમજાયું, જેમ કે અહીંયા છે કબીર ના કેમેરા માં આજે જરૂર ફેરી ફોટો હશે અને કોપર. હવે આપણે એમ કહીએ કે હાઇડ્રોજનની જે નીચે આવે છે તો HCl છે, તો હાઇડ્રોજનની નીચે કોપર આવે છે, તો હાઇડ્રોજન કરતાં કોપર તો લેસ રિએક્ટિવ છે, તો આ ભાઈ લેસ રિએક્ટિવ છે, એની પાસે તાકાત જ નથી, તો એનાથી વધારે સાથે ફાઇટ કેવી રીતે કરી શકે, એને ડિસ્પ્લેસ ના કરી શકે, ધીસ રિએક્શન ઇઝ નોટ પોસિબલ. સો ઓલવેઝ hydrochloric acid can react with the metal, but what metal? Which are the metals? कई कई metals अगर react करे, which are above hydrogen? Hydrogen नहीं ऊपर से ये बदी metals अगर react करे, यानी અચ્છા આનાથી બે તો બે આગળના સ્ટાર્ટિંગના બે મેં નથી લખ્યા. એક્શન વિથ ઇન્ડિકેટર, ઇન્ડિકેટર સાથેના, ઇન્ડિકેટર સાથે બે મેં નથી લખ્યા આમાંથી. ફર્સ્ટ ફર્સ્ટ અને સેકન્ડ નથી લખ્યું. એસિડિક પ્રોપર્ટી ઓફ ડાયલ્યુટ, આ ડાયલ્યુટ હો, એસિડિક પ્રોપર્ટી ઓફ ડાયલ્યુટ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રોપર્ટી છે આ ડાયલ્યુટ, અને આ કોન્સન્ટ્રેટેડ કોન્સન્ટ્રેટેડ હાઇડ્રોક્લોરિક એસિડની બી પ્રોપર્ટી છે, આ ડાયલ્યુટ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રોપર્ટી છે. એમાં સૌથી પહેલું હતું જે અમે લખ્યું નથી એ છે એક્શન વિથ ઇન્ડિકેટર. ઇન્ડિકેટર હમણાં જ મેં સમજાવ્યું છે ગેસમાં હતું, સેમ એના જેવું છે. ડાયલ્યુટ હાઇડ્રોક્લોરિક એસિડ કન્વર્ટ બ્લુ લિટમસ પેપર ટુ રેડ. સેકન્ડ, ડાયલ્યુટ હાઇડ્રોક્લોરિક એસિડ કન્વર્ટ મિથાઈલ ઓરેન્જ, એ પોતે ઓરેન્જ છે એટલે કન્વર્ટ ઓરેન્જ ટુ પિંકિંગ કલર. એન્ડ ફિનોફથેલિન સોલ્યુશન, hydrochloric acid convert the phenolphthalein solution pink to colorless, right? જે હમણાં આપણે કર્યું હતું same એના જેવું. Now acidic nature, acidic nature, acidic nature કેમ છે? Hydrochloric acid છે એનો acidic nature કેમ છે? કારણ કે hydrochloric acid છે HCl acid, હવે એનું aqueous એટલે પાણીમાં બનાવેલું solution છે, તો પાણીની અંદર H3O plus અને Cl minus ion છે, right? HCl plus water gives H3O plus plus Cl minus. H3O are 2 and 1, any H3O plus and Cl minus. That H3O plus, any hydronium ion or H plus ion, jay pan banne ki madhi ko di ek kai shako, they are responsible for the acidity
of the liquid. Hydrogen chloride gas is covalently bonded compound. It is basicity is 1. Basicity is 1 એટલે આપણે એસિડ બેઝ સોલ્ટ ચેપ્ટર બાકી છે એમાં બેઝિસિટી ઓફ 1 એટલે જો એક જ H+ હોય ને તો એને મોનોબેઝિક કહેવાય. જેમ કે H2SO4 હોય તો એમાં બે H છે તો એને ડાયબેઝિક કહેવાય. રાઈટ? પણ HCLમાં તો એક જ H+ છે એટલે એને મોનોબેઝિક એસિડ કહેવાય. એટલે કે એની બેઝ એસિડની બેઝિસિટી હોય અને બેઝની એસિડિસિટી હોય જે આપણે એસિડ બેઝ ચેપ્ટરમાં આવશે ડિટેલમાં. એટલે કે HCl પાસે એક જ H+ છે એટલે કે એ મોનોબેઝિક એસિડ છે. મોનોબેઝિક એસિડ હોય તો એના ડિસોસિએશનથી એક જ H+ આયન બને. રાઈટ? HCl છે તો એક જ H+ આયન બને, HCl- આયન બને અને એ વોટર સાથે રિએક્ટ કરે તો આ બને. આની પર તો કોઈ વેલેન્સી છે નહીં એટલે કે H2O+ H+ તો એને H3O+ બી કહેવાય. આના લખવું હોય તો H3O પ્લસ બનાવે અને Cl માઇનસ બનાવે. The molecules of a hydrogen chloride ionize into free ions when dissolved in a polar covalent compound. એટલે કે HCl gas ને polar covalent compound એટલે કે water ની અંદર dissolve કરીએ ત્યારે એના ion માં split થઈ જાય. It is the presence of H+ ion or a H3O+ hydronium ion. એટલે કે H+ આયન અથવા તો હાઇડ્રોનિયમ આયનના પ્રેઝન્સને લીધે આપણે કહી શકીએ કે એ એસિડિક ઇન નેચર છે. રાઈટ? પણ હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ HCl ગેસ ખાલી HCl ગેસ કેન બી ડિઝોલ્વ ઇન પોલર કોવેલેન્ટ કમ્પાઉન્ડ. પોલર કોવેલેન્ટ કમ્પાઉન્ડ નોટ ઓર્ગેનિક કમ્પાઉન્ડ. જેમ કે HCl ગેસ છે એ વોટરની અંદર જ આ પણ કોવેલેન્ટ કમ્પાઉન્ડ છે પણ HCl ગેસ છે એ અધર ઓર્ગેનિક કમ્પાઉન્ડમાં ડિઝોલ્વ ના થાય. કારણ કે ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે એ કોવેલેન્ટ છે પણ પોલાર નથી. ઓકે? તો HCl ગેસ ડુ નોટ ડિઝોલ્વ ઇન ઓર્ગેનિક કમ્પાઉન્ડ લાઈક ટોલ્યુઇન, કાર્બન ટેટ્રાક્લોરાઇડ, CCl4, કાર્બન ટેટ્રાક્લોરાઇડ, ટેલ્યુઇન, બેન્ઝીન એવા ઓર્ગેનિક કમ્પાઉન્ડમાં ડિઝોલ્વ ના થાય અને H3O+ આયન ના બનાવે. એટલે કે એ જે સોલ્યુશન છે એ મિક્સ જ ના થાય અને H3O+ આયન જ ના બનાવે એટલે કે એસિડિક પ્રોપર્ટી શો ના કરે. પણ HCl ગેસ કેન ડિઝોલ્વ ઇન વોટર બીકોઝ ઇટ ઇઝ કોવેલેન્ટ, બટ ઇટ્સ અ પોલર કોવેલેન્ટ કમ્પાઉન્ડ. પોલર કોવેલેન્ટ કમ્પાઉન્ડમાં ડિઝોલ્વ કરીએ તો H+ અને Cl- આયન છે ડિસોસિએટ થાય એટલે કે સોલ્યુશનની અંદર H+ આયન પ્રેઝન્ટ હોય એન્ડ ધેટ H+ આયન ઇઝ રિસ્પોન્સિબલ ફોર એસિડિક કેરેક્ટર ઓફ ધ સોલ્યુશન. હેન્સ ધ સોલ્યુશન ઇઝ એસિડિક ઇન નેચર. હેન્સ વી કેન સે ધેટ ધ ડાઇલ્યુટ HCl. નાઉ એસિડિક પ્રોપર્ટીઝ ઓફ ડાઇલ્યુટ હાઇડ્રોક્લોરિક એસિડ. ચલો મેટલ, પહેલી તો મેટલ સાથેની રિએક્શન્સ છે. ક્યાં કઈ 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 મેટલ? જેમ કે સોડિયમ અને પોટેશિયમ તો બહુ રિએક્ટિવ મેટલ છે કબીરના કેમેરામાં. એ બધી મેટલ છે એ HCl સાથે રિએક્ટ કરે, HCl સાથે રિએક્ટ કરે અને શું બનાવે? ક્યાં સુધી, ક્યાં સુધી જઈશું આપણે? Pb અથવા તો લેડ સુધી અને આયરન સુધી એ રિએક્ટ કરે. ક્યાં સુધી? આયરન સુધી એ HCl ને રિએક્ટ કરે. જે હાઇડ્રોજનની નીચેની મેટલ છે એ HCl સાથે રિએક્ટ ના કરે અને શું બનાવે? KCl અને H2 રિલીઝ થાય. હું બેલેન્સ નથી કરતી, બેલેન્સિંગ તમે જોઈ લેજો. હવે અહીંયા છે FeCl2 અને H2 રિલીઝ થાય, FeCl3 ના બને. આગળ બી આપણે ડિસ્કસ થઈ ગયું છે કે જ્યારે પણ મેટલની વેરિયેબલ બેલેન્સીસ છે તો જે લોઅર બેલેન્સી બારો ક્લોરાઇડ બને. રાઈટ? એટલે કે આ મેટલની એસિડ સાથેની રિએક્શન. હવે છે મેટલની ઓક્સાઇડ સાથેની રિએક્શન. મેટલના ઓક્સાઇડ એ બેઝિક હોય એટલે કે મેટલના ઓક્સાઇડ જેમ કે Na2O, CaO, મેગ્નેશિયમ ઓક્સાઇડ રિએક્ટ વિથ HCl તો શું બનાવે? સોલ્ટ અને વોટર બનાવે. આપણને ખબર છે કે એસિડ પ્લસ બેઝ સોલ્ટ પ્લસ વોટર એટલે કે NaCl અને H2O બનાવે. NaCl અને H2O, CaCl2 અને H2O, એવી રીતે MgCl2 અને H2O,
यदि ते नीचे जाओ तो Fe2O3 छे Fe2O3 Fe FeO बने इतने बड़ा आप याद नहीं रखते CuO छे Nu HCl हमें जो कॉपर ऑक्साइड चाले राइट आमा कॉपर ऑक्साइड मेटल ऑक्साइड में हाइड्रोजन ही नीचे आवे कॉपर तो भी है ना ऑक्साइड खाली एकली मेटल रिएक्ट करवानी हो तो हाइड्रोजन ही ऊपर ही मेटल जो है बीजी मेटल ना है बाकी यहां कोई भी मेटल ऑक्साइड तो कॉपर भी चाले तो बने CuCl2 और H2O बने राइट नाउ मेटल हाइड्रोक्साइड मेटल ना हाइड्रोक्साइड मेटल ना हाइड्रोक्साइड એટલે કે NaOH NaOH मेटल ना हाइड्रोक्साइड KOH CaOH twice FeOH twice react with HCl तो बनावे आ तो बेस કહેવાય ને હાઇડ્રોક્સાઇડ એની બેઝ HCl is acid again salt plus water બને તો NaCl plus H2O HCl KCl plus H2O समझ में आ गए छे CaOH twice plus HCl gives CaCl2 plus H2O right अबे CaCl2 छे अने बैलेंस करवा जो आ बैलेंस करेंगे आप पूछो तो Cl2 थे गयो हाइड्रोजन 2 और 2 4 થઈગા ऑक्सीजन 2 છે હેન્સ ઇટ ઇઝ બેલેન્સ્ડ એટલે મેટલ ના હાઇડ્રોક્સાઇડ સાથે રિએક્શન હવે મેટલના કાર્બોનેટ સાથેની રિએક્શન જ્યારે મેટલના કાર્બોનેટ સાથેની રિએક્શન હોય તો કાર્બન ડાયોક્સાઇડ તો રિલીઝ થાય જ મેટલના કાર્બોનેટ કબીરના કેમેરામાં K2CO3 કેમ +1 -2 એટલે આમ આવે આ +2 -2 CuCO3 right નીચે જાઓ બહુ બધા એક્ઝામ્પલ તમારી સિદ્ધિતે લખી શકો એનો કે HCl સાથેની રિએક્શન તો સોલ્ટ બને વોટર બને અને કાર્બન ડાયોક્સાઇડ એટલે કે KCl પ્લસ વોટર પ્લસ કાર્બન ડાયોક્સાઇડ એટલે HCl છે તો MgCl2 પ્લસ કાર્બન ડાયોક્સાઇડ પ્લસ વોટર બને એવી જ રીતે HCl, CuCl2 plus carbon dioxide and water. Right? Now, metal na bicarbonate sathe ni reaction. Metal na bicarbonate. Itle ke metal bicarbonate. Bicarbonate tumne khabar chhe -1 hoy na +1 hoy. To KHCO3 ni HCl sathe ni reaction. MgHCO3. +2 અને -1 તો આ ટ્વાઇસ થઈ જાય એની HCl સાથે રિએક્શન એન્ડ સેમ પ્રોડક્ટ એટલે કે સોલ્ટ બને KCl H2 અને આમાંથી એક O અને CO2 બને સેમ જે કાર્બોનેટમાં જે પ્રોડક્ટ બનતી હતી એ જ બાયકાર્બોનેટમાં પ્રોડક્ટ બને નાઉ સલ્ફાઇડ ડ સાથે રિએક્શન ડ મતલબ એકલું મેટલના સલ્ફાઇડ આ +1 છે -2 છે એટલે કે 2 N2S જેમ કે CuS અને એની HCl સાથેની રિએક્શન કરો ડ S મતલબ સલ્ફાઇડ ડ નો મતલબ થાય એકલું જો સલ્ફાઇડ ડ એટલે S-2 સલ્ફાઇડ મેં 9th માં શીખવાડ્યું છું એટ એટલે બહુ ખાય એટલે SO4 વધારે અને આઇટ ફાઇટ કરે ઓછું હોય તો ફાઇટ કરે 4 વધારે 3 ઓછું રાઈટ ચલો સલ્ફાઇડ તેની સાથેની રિએક્શનથી શું બને CuCl2 બને અને હાઇડ્રોજન સલ્ફાઇડ રિલીઝ થાય આ ગેસિસ ફોર્મમાં રિલીઝ થાય હાઇડ્રોજન સલ્ફાઇડ ગેસ રાઈટ ચલો ફટાફટ અમારે 10th
टेस्ट छे 5 मिनिट માં મારી પાસે 5 મિનિટ છે નો એક્શન વિથ સલ્ફાઇટ ફાઇટ ફાઇટ કરે ઓછું હોય તો ફાઇટ કરે એટલે કે મેટલ ના સલ્ફાઇટ એટલે કે SO3 અને આ માઈનસ 2 છે એટલે કે Na2SO3 મેટલ ના સલ્ફાઇટ Na2SO3 અને નીચે જે એમ CuSO3 હવે એની HCl સાથે ની રિએક્શન કરો तो NaCl बने NaCl बने H2O अने SO2 H2O अने SO2 बने एवी रीते यहां CuCl2 H2O अने SO2 बने बहुत इजी छे भाई साव एकदम बेकार छे बधु एमार एमाज छे अबे मेटल ना सल्फाइड छे हमें बाई सल्फाइड अथवा हाइड्रोजन सल्फाइड मेटल ना बाई सल्फाइट अब एक्चुअली SO3 होए तो माइनस 2 होए पर एनी अंदर H प्लस आवे तो प्लस 1 माइनस 2 એટલે કે આની વેલેન્સી માઇનસ 1 થઈ જાય માઇનસ 1 પ્લસ 1 એટલે કે આની વેલેન્સી માઇનસ 1 છે NaHSO3 CuSO CuHSO3 આની પ્લસ 2 અને માઇનસ 1 તો આ ડબલ થાય અને એની HCl સાથેની રિએક્શન થી Same NaCl H2 आमांथी एक O अने SO2 Okay, तो मेटल ना बाइसल्फाइड साथे नी रिएक्शन Now silver nitrate साथे नी रिएक्शन Silver nitrate AgNO3 साथे नी रिएक्शन HCl नी AgNO3 साथे नी रिएक्शन Dilute hydrochloric acid react with silver nitrate to form curdivite precipitate. Curdivite is very important. AgCl and HNO3. AgCl and HNO3 are curdivite pipettes precipitates bane when silver nitrate react with HCl. Now, lead nitrate. लेड नाइट्रेट એટલે કે PbNO3 और Pb+2 હોય આ -1 હોય એટલે કે PbNO3 ટ્વાઇસ રિએક્ટ વિથ HCl તો PbCl2 બને PbCl2 બને અને HNO3 બને PbCl3 PbCl2 એટલે આ 2 કરો એટલે આ 2 થાય Dilute hydrochloric acid react with a lead nitrate to form thick white precipitate. Aaj hai thick white precipitate. Thick white pipettes. Thick white pipettes. એટલે જે અલગ છે ને એને યાદ રાખવાનું અને સૌથી અલગ છે થાયોસલ્ફેટ ચલો Dilute hydrochloric acid with the sodium thiosulfate. थायोसल्फेट, सोडियम थायोसल्फेट, એટલે કે Na2S2O3 that is sodium is very important sodium thiosulfate સાથે HCl react કરે અને કેટલી એનો પ્રોડક્ટ બને that is NaCl plus H2O plus SO2 प्लस S आटली प्रोडक्ट बने NaCl प्लस SO2 प्लस ये H छे तो H2O and S is released अबे ये अगर Na2 छे इन्हीं ये 2 करो तो Cl2 थाई गो तो H2 अमाथी एक O बची SO2 इटली के SO2 थाई गा अजी एक सल्फर बदो right